Thank you. So shall we begin, sir? With your kind permission. Yes, please. Yes. Okay. So, सुप्रभात अने बधा खेडूत मित्रों ने मारा नमस्ते. कृषि विषयक प्रस्तुति श्रेणी नी 29मी आवृत्ति में आप सर्वे नु हार्दिक स्वागत छे. मुख्य वैज्ञानिक सलाहकार श्री ना कार्यालय द्वारा आप सौने अहीं ऑनलाइन माध्यम द्वारा एकत्रित कराया छे. प्रस्तुति मुख्यत्वे उद्योगों अने तेमना संवर्धकों द्वारा टेक्नोलॉजी ना मूल्यांकन माटे अने कृषि विषयक मांग अने पुरवठानी बन्ने बाजुओने टेक्नोलॉजी द्वारा जोड़वा माटे कराई रही छे. अमे आप सौने खेडूत मित्रनी आ चळवळना भाग बनवा अने आपना संपर्कना तमाम खेडूत मित्रोने मुक्त मने जोड़ावा आमंत्रण आपीए छीए. आजना आ ऑनलाइन कार्यक्रमनी रूपरेखा अहीं दर्शावेल छे. तो सौ प्रथम हूँ श्री एन प्रकाशम કે જેઓ આ ખેડૂત મિત્ર પહેલના સલાહકાર છે તેમને ખેડૂત મિત્રની આ ચળવળ વિશે બે વાક્ય કહેવા આમંત્રિત કરું છું. ઓવર ટુ યુ સર, પ્લીઝ. સો યા, નમસ્કાર. સો થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ ટુડે ઓલ ઓફ યુ. કિસાન મિત્ર ઇઝ સ્ટાર્ટેડ ટુ એન્શ્યોર ધ ટેકનોલોજીસ sitting in all our institutions are reaching out to the marginal farmers. Today there are 2000 farmers leaving agriculture, and during the pandemic you have seen lot of people, the rural youth, have gone back to their villages. So the idea is how to expose them to technologies which is available, so the farmer can value add his products. So thanks to all the KVK members who joined today. We need your support to take these technologies to the farmers. So that's why we have partnered with KVKs across the country. Thanks to Singh, the head of KVK, agreed to take this forward. નમસ્કાર. શ્રી એન પ્રકાશમ ના વક્તવ્યનું ગુજરાતીમાં ભાષાંતર કરીશ. શ્રી એન પ્રકાશમે જણાવ્યું કે આ જે ખેડૂત મિત્ર પહેલ છે એ ટેકનોલોજી જે દરેક સંશોધન સંસ્થાઓમાં જુદા જુદા સંશોધનથી ઉપલબ્ધ છે એમને ખેડૂતો સુધી પહોંચાડવા માટે આ એક કાર્યક્રમ છે. આપણે પેન્ડેમિક દરમિયાન, આ કોરોના કોવિડ પેન્ડેમિક દરમિયાન જોયું કે ઘણા યુવાનો ફરીથી ગ્રામ્ય વિસ્તાર તરફ રોજગારી માટે વળ્યા છે. એમને આ બધી ટેકનોલોજીનો લાભ મળે અને એ બધા ઇનોવેટર જે કંઈ ઇનોવેશન કરે છે, નવી નવી શોધો કરે છે, એમનાથી એ માહિતગાર થાય એ માટે આપણે આ કેવીકેના માધ્યમથી એમને જોડી રહ્યા છીએ. આભાર. Can you, whoever is hosting, can you show the screen, the Kisan Mitra website? Just want to show them. Is it possible? Kisan Mitra website on the screen, yeah. Sir, just 1 minute, sir. Sure thing. So while that's coming on, so one of the reason for farming today it is not viable is about the ability to sell these products. So what to through Kisan Mitra, a farmer, what I call in the food chain, a person who is close to the customer is called tiger, and a person who is processing is deer, and grass is the farmer today, right? So if you are lowest in the food chain, that somebody is going to eat you. How to make a farmer from grass to tiger is about making him closer to the consumer using these technologies. Rural youth, startups, FPOs can take these technologies, train the rural youth so that the farmers will be end beneficiary.
So you can see the Kisan Mitra website here. Kisan Mitra ni website. You want to translate that in Gujarat? Darshavvamaan aavi rahi chhe. Yes, Kisan Mitra ni website batavvamaan aavi rahi chhe. Yeah, click the AgriTech. Yeah, just go down, please. Yeah, just click product technology. And you can go top, change the language to Gujarati. Upar, upar. Yes. Yes. So you can see that everything in Gujarati now, and in the search for Jaggery, just go up. Yeah. Like this, 1800 technologies available today. Yeah. 1800 jetli technology uplabdh chhe. Yeah. Just come down. Click that. Click this technology. Yeah, just go back. That is about, you can buy the technology here. If you go back and click the link. So this technology developed by IIT Mumbai, for example, it can convert sugarcane into jaggery. It is mobile machine, so the entrepreneur can take the technology, go to the farmer's field. So sugarcane does not leave the field. Sugarcane fed into this machine, mobile machine, you'll get jaggery. So now you are making farmer not to sell sugarcane, sell jaggery. So we are able to move him towards the tiger. So this technology today is bought by someone for 25 lakhs. They're training the rural youth in Mandya to make the jaggery, and who are going to take this product. Final jaggery will be bought by Arya Organic, all the jaggery that they produce. So that is the power of this platform, and I want you utilize this and get benefit. Thank you very much. So IIT Bombay દ્વારા સંશોધન થી આ એક ટેકનોલોજી વિકસિત કરાઈ છે જે શેરડી માંથી ગોળ બનાવે છે. આ મોબાઈલ મશીન છે અને આ મોબાઈલ મશીન સીધું ખેડૂતના ખેતર સુધી જઈ શકે છે અને એના માટે આ જે ટેકનોલોજી બનાવી છે 25 લાખમાં કોકે ખરીદી છે અને આર્ય પ્રોજેક્ટ દ્વારા એનું જે આખું વેચાણ છે એની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. થેન્ક યુ સર. Thank you very much. Please proceed. Continue. Thanks a lot. Yeah, please, Mr. Kiran, can you please reshare your presentation? Yeah, thank you. So, હવે આપણે શ્રી આર વેંકટેશન કે જેઓ કોવિલપથુ નાગપટ્ટનમના રહેવાસી અને ખેડૂત છે એમનો અનુભવ હું ડોક્ટર જિગ્નેશ ઠાકર કહી સંભળાવું છું. વેંકટેશનજી છેલ્લા 2.5 વર્ષથી ઝીંગાના ઉછેર વ્યવસાયમાં સંકળાયેલ છે. એમણે અનુસ્નાતક સુધીનો અભ્યાસ કરેલ છે. એમના અમુક સંબંધીઓ પણ આ વ્યવસાયમાં સંકળાયેલ છે. તેઓ શરૂઆતથી ઝીંગા ઉછેરની પ્રવૃત્તિમાં જુદા જુદા એરેટર એટલે કે વાયુ મિશ્રણ પદ્ધતિનો ઉપયોગ કરતા હતા. શરૂઆતમાં એક બે વાર ઉત્પાદન લીધા પછી એમણે જોયું કે અમુક રોગના કારણે ઉત્પાદન ઓછું થતું હતું. આ રોગના કારણો જાણવા માટે એમણે સ્થાનિક સંસ્થાઓ અને અમુક રસાયણ બનાવતી કંપનીઓનો સંપર્ક કર્યો અને તેમને જાણવા મળ્યું કે ઝીંગાનું ઉત્પાદન મુખ્યત્વે ઓક્સિજનના પ્રમાણ અને પીએચ વેલ્યુ પર આધારિત છે. આના માટે એમણે ઓસ્ટ્રેલિયા જેવા દેશના ખેડૂતોનો અભ્યાસ કરવાનો પ્રયત્ન કર્યો અને એમણે મદ્રાસની સીબા સંસ્થાના વૈજ્ઞાનિકના માધ્યમથી બેરીફ્લો લેબ વિશે જાણ્યું. વેંકટેશજી પાસે શરૂઆતમાં 3 ફાર્મ હતા, જે પૈકી એકમાં પ્રાયોગિક ધોરણે બેરીફ્લોના એરેટરનો ઉપયોગ કરવાનો શરૂ કર્યો
એટલે કે વાયુ મિશ્રણ પદ્ધતિનો ઉપયોગ કરવાનો શરૂ કર્યો અને એમણે જોયું કે જૂના એરેટરની સરખામણીમાં 30-40% જેટલો ઝીંગાના ઉત્પાદનમાં વધારો જોવા મળ્યો અને કિંમતમાં પણ સસ્તું જણાવ્યું. સો આ નવી પદ્ધતિથી તેઓ 700 કિલોની જગ્યાએ 900 કિલો સુધીનું ઉત્પાદન કરી શક્યા. આ પદ્ધતિનો ઉપયોગ હવે તેઓ બીજા તળાવમાં પણ કરવા જઈ રહ્યા છે. સારાંશમાં કહીએ તો તળાવમાં ઓક્સિજનનું પ્રમાણ વધવાને કારણે ઝીંગાના ઉત્પાદનમાં સતત વધારો જોવા મળ્યો અને એમને ગયા વર્ષ કરતાં આવક અને રોકાણ બંનેમાં ફાયદો થયો. તેઓ ભવિષ્યમાં ઝીંગાની નિકાસ કરવાની પણ ઈચ્છા ધરાવે છે. ના, એમની આ માહિતી આપણા સાથે શેર કરવા બદલ આપણે એમનો હૃદયપૂર્વક આભાર માનીએ. ધન્યવાદ. ઓવર ટુ યુ કિરણ સર. કાર્યક્રમની રૂપરેખા મુજબ હવે આપણે મુખ્ય વક્તવ્ય તરફ આગળ વધીએ. જે ડોક્ટર પી અધિગુરુ, કે જેઓ મુખ્ય વૈજ્ઞાનિક નોડલ અધિકારી છે અને એ આર્ય પ્રોજેક્ટ જે છે આખો એટ્રેક્ટિંગ એન્ડ રિટેનિંગ રૂરલ એટ્રેક્ટિંગ એન્ડ રિટેનિંગ યુથ ઇન એગ્રીકલ્ચર, એટલે કે કૃષિમાં યુવાનોને આકર્ષવા અને એમને એમની સાથે જોડાયેલા રાખવા, આ આખો પ્રોજેક્ટ છે આર્ય પ્રોજેક્ટ, જે ICAR ભારતીય કૃષિ સંશોધન પરિષદ છે, ICAR ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચરલ રિસર્ચ, એના ભાગ તરીકે આખો આ પ્રોજેક્ટ કામ કરે છે. તો એમનું જે મુખ્ય વક્તવ્ય છે, વિષય છે કે ખેતી કૃષિમાં યુવાનોનું આકર્ષણ, એમના વિશે હું ગુજરાતીમાં પ્રસ્તુતિ આપીશ. આર્ય પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ગ્રામીણ યુવકોને જુદી જુદી કૃષિ વિષયક અને સંલગ્ન ક્ષેત્રમાં ઉદ્યોગ સાહસિકતા એટલે કે એન્ટરપ્રેન્યોરશિપ માટે સશક્ત બનાવવાનો, એમને એમ્પાવર કરવાનો છે, જેથી તેમને સ્થાયી આવક અને નફાકારક રોજગારી મળી રહે. આ ઉપરાંત યુવાનોને મૂડી અને સંસાધનોની સઘન જરૂરિયાત જેવી કે સંસ્કરણ એટલે કે પ્રોસેસિંગ, મૂલ્યવૃદ્ધિ એટલે કે વેલ્યુ એડિશન અને માર્કેટિંગ માટેનું નેટવર્ક બનાવવા સક્ષમ બનાવવાનો પણ છે. આપણે સૌ ગ્રામ્ય વિસ્તારથી શહેરી વિસ્તાર તરફ થતા સ્થળાંતરથી વાકેફ છીએ અને આના કારણે ઉદ્ભવતા પ્રશ્નોના ઉકેલ માટે વર્ષ 2015-16 આ આર્ય કાર્યક્રમનો અમલ શરૂ થયો. આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન માનનીય વડાપ્રધાન દ્વારા 25 જુલાઈ 2015 રોજ કરવામાં આવ્યું. કુલ 25 રાજ્યોમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રો એટલે કે KVK મારફતે આ કાર્યક્રમનો અમલ થઈ રહ્યો છે. દરેક રાજ્યમાંથી 1 જિલ્લો આમાં સામેલ છે. આવા સમગ્ર દેશમાં કુલ 725 કૃષિ વિજ્ઞાન કેન્દ્ર KVK ચાલે છે. આશરે દરેક જિલ્લા દીઠ 1 કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કાર્યરત છે. ખેડૂતો, મહિલાઓ અને યુવાનોને ટેકનોલોજીની જરૂરિયાત પૂરી પાડવા ભારતીય કૃષિ સંશોધન પરિષદ કાર્યરત છે. કૃષિ યુનિવર્સિટીઓ પણ એમાં એમનું યોગદાન આપી રહી છે. ખેડૂતોને એમના ઉત્પાદનની વધારે કિંમત મળે અને દરેક તબક્કે મૂલ્યવૃદ્ધિ કરી શકે એવા આશયથી મત્સ્યોદ્યોગ, બાગાયતી ખેતી, પશુપાલન, આમ કૃષિ સંલગ્ન તમામ પાસાઓનું આ પ્રોજેક્ટમાં ધ્યાન રાખવામાં આવ્યું છે. યુવાનોને આ યોજનાનો લાભ આપવા માટે અને એમની ક્ષમતા વધારવા માટે, કેપેસિટી બિલ્ડિંગ માટે અમુક ચોક્કસ માપદંડો રાખવામાં આવ્યા છે, જેમાં સામૂહિક અભિગમથી ગ્રામીણ વિસ્તારના યુવાનોને દરેક સાહસ માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. આર્ય પ્રોજેક્ટ દ્વારા એમની ઉત્પાદકતાનું સતત ધ્યાન રાખવામાં આવે છે અને એમના નફામાં કઈ રીતે વધારો થાય એ પણ એટલું જ અગત્યનું છે. દરેક જિલ્લા દીઠ આશરે 200-300 ગ્રામીણ યુવાનોને ઉદ્યોગ સાહસિકતા માટે, એન્ટરપ્રેન્યોરશિપ માટે, સ્કિલ ડેવલપમેન્ટ એટલે કે કૌશલ્ય કેળવવા માટે તૈયાર કરવામાં આવે છે અને એના તાલીમના કાર્યક્રમો ચાલે છે. આ યોજનાની ઘણી સાફલ્ય ગાથાઓ, સક્સેસ સ્ટોરીઝ પણ નોંધાઈ ચૂકી છે. બેરોજગાર યુવાનોને આ પ્રવૃત્તિમાં કઈ રીતે જોડવા અને એમની આવક બમણી કરવાનું જે લક્ષ્ય છે એનો ખાસ ખ્યાલ રાખવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે આવક સીધી બમણી ના થઈ શકે, પણ ક્રમશઃ એમાં વધારો થાય. પણ આપણે જોયું કે 12,000 રૂપિયા પ્રતિ માસથી લઈને પૂર્વોત્તર રાજ્યોમાં અમુક જગ્યાએ આ આવકમાં અનેક ઘણો વધારો પણ નોંધાયેલો છે. શરૂઆતના તબક્કે આમાં અમુક અડચણો પણ આવેલ હતી, જેમાં અમુક યુવાનોને અને અમુક કૃષિ વિજ્ઞાન કેન્દ્રને એનો સામનો કરવો પડેલ હતો. પરંતુ દર વર્ષે
આની નિરંતર દેખરેખ રાખવા માટે મોનિટરિંગ માટે નિયમિત મિટિંગ યોજવામાં આવેલ છે, જેમાં પ્રોજેક્ટની અમલવારીની સમીક્ષા કરવામાં આવે છે અને તે સુચારું રૂપે ચાલે છે કે કેમ અને કોઈ એમાંથી ડ્રોપઆઉટ એટલે કે છોડીને જતા નથી રહેતા એની પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આ માટે જરૂરી તાલીમ અને અન્ય સહાય એમને કરવામાં આવે છે જેથી એ સસ્ટેનેબલ સ્કીમ એટલે કે ટકાઉ યોજના બની રહે અને એ માટે સતત પ્રયાસ કરાઈ રહ્યા છે. યોજનાની પ્રગતિ માટેના સૂચકાંકો પણ નિયત કરાયા છે, ઇન્ડિકેટર્સ જે આપણે કહીએ, જે આ પ્રોજેક્ટની સફળ ગાળાઓનું દસ્તાવેજીકરણ પણ કરાયું છે, ડોક્યુમેન્ટેશન પણ થઈ રહ્યું છે અને ICAR સંસ્થાનો આ મુખ્ય કાર્યક્રમ છે અને એને ઘણું મહત્વ પણ મળી રહ્યું છે. સંસદમાં પણ એને લગતા પ્રશ્નો ઘણીવાર પૂછાયા છે. કૃષિ મંત્રાલય દ્વારા અને નીતિ નિર્ધારકો જે પોલિસી મેકિંગમાં જે લોકો છે એમને પણ આ એ લોકો પણ આને ખૂબ મહત્વ આપી રહ્યા છે. હજુ ઘણી જગ્યાએ વણખેડાયેલી સંભાવનાઓ જેને આપણે અનટેપ્ડ પોટેન્શિયલ કહીએ એ રહેલું છે. કોઈ એક સફળ સાહસ માટેની સાફલ્યગાથાનું દસ્તાવેજીકરણ થાય તો એ અન્ય જગ્યાએ અને અન્ય યુવાનો માટે એનું પુનરાવર્તન કરી શકાય, આપણે એને રેપ્લિકેટ કરી શકીએ. આમ અમે સહભાગીતાના અભિગમથી આગળ જઈ રહ્યા છે. KVK ICAR યુવાનો દરેક માટે આ નવું શીખવાનો, એકબીજા પાસે શીખવાનો લર્નિંગ એન્ડ ક્રોસ લર્નિંગનો અનુભવ છે. જો સરકાર ખેડૂતોની આવક બમણી કરવાનું જે લક્ષ્ય રાખે છે એના માટે આ સહભાગીતાથી તમામ અડચણો કઈ રીતે દૂર કરી શકાય તે માટે આર્ય પ્રોજેક્ટ ખૂબ મોટી ભૂમિકા નિભાવી રહ્યું છે. આપનો આભાર. ડૉક્ટર પી અધુગુરુ આપણી સાથે ઓનલાઈન જોડાઈ શક્યા નથી એટલે એમને લગતા પ્રશ્નો અત્યારે હાલ તુરત આપણે કદાચ નહીં લઈ શકીએ, તો કાર્યક્રમની રૂપરેખા આગળ વધારીએ અને એમાં જે વોટ્સ લોનની એપ્લિકેશન છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તિમન્નાજી આપણી સાથે સામેલ છે, એમને લગતા કોઈ પ્રશ્નો હશે તો આપણે આ પ્રેઝન્ટેશન જે પૂરું થાય પછી આપણે ચર્ચા કરીશું. તો વોટ્સ લોનની શરૂઆત કરીએ. વોટ્સ લોન એ ભારતીય ખેડૂતો માટે ડિજિટલ ઋણ માધ્યમ છે, લોન ડિજિટલ લોન માટેનું આખું માધ્યમ છે, પ્લેટફોર્મ છે અને એ બેંગ્લોર કર્ણાટકમાં એનું આખું અમલ શરૂ કરાયો છે. નેક્સ્ટ, એમને જે સપોર્ટ મળી રહ્યો છે આધાર અને જે ઇન્ક્યુબેશન છે એ NSRCL IIM બેંગ્લોર અને કિસાન મિત્ર પહેલ જે છે એના દ્વારા એમને આ સુગમ કરતા તરીકે મદદ કરાઈ રહી છે. જે આખી ટીમ છે એમની લીડરશિપ ટીમ છે, નેતૃત્વ એ આ રીતનું છે. શ્રી તિમ્માના ગોળ છે એ સંસ્થાપક અને મુખ્ય કારોબારી અધિકારી છે, જેઓ રાષ્ટ્રીય કક્ષાએ વિવિધ ક્ષેત્રોમાં 25 વર્ષનો બેન્કિંગનો અનુભવ ધરાવે છે. વિદ્યા ટીજી છે જે સહ સંસ્થાપક અને મુખ્ય સંચાલિકા છે અને પ્રમુખ બેંકો સાથે 15 વર્ષનો છૂટક ગ્રાહક ઋણનો એમને અનુભવ છે. ધર્મરાજ આર છે એ મુખ્ય પ્રૌદ્યોગિકી અધિકારી છે, ટેકનોલોજી, મૂળ બેન્કિંગ ટેકનોલોજીનો 25 વર્ષનો એમને અનુભવ છે. શ્રી અજય કુમાર KV છે જે મુખ્ય વેપાર અધિકારી છે, જે બેન્કિંગ રોકાણ અને ધિરાણનો 20 વર્ષનો અનુભવ ધરાવે છે. શ્રીધર S છે જે મુખ્ય માર્કેટિંગ અધિકારી છે, ગ્રાહક છૂટક ઋણ અને વીમાનો 20 વર્ષનો એમને અનુભવ છે. અને રમેશ N છે જેઓ પ્રમુખ છે કૃષિ અને MSME માધ્યમના, એમાં છૂટક કૃષિ અને MSME ધિરાણનો 25 વર્ષનો અનુભવ છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આમનું જે નેતૃત્વ છે, જે એમની લીડરશિપ ટીમ છે, એ 15 થી 25 વર્ષ સુધીનો બહોળો અનુભવ ધરાવે છે. એમણે આ પ્રોજેક્ટની શરૂઆત કરી છે. હવે આ યોજનાનું આખું આ માધ્યમ જે બનાવાયું છે એનું વિઝન અને મિશન, દૂરદર્શિતા શું છે, એનું ધ્યેય શું છે, એની ચર્ચા કરીએ આપણે. તો બેન્કિંગના જે ઉત્પાદનો અને સેવાઓ છે એ વેચાણને બદલે ખેડૂતોની જરૂરિયાતો મુજબ ખરીદવામાં અને તેમને સહેલાઈથી બચત, રોકાણ, વીમા અને ઋણ માટે એમને એમ્પાવર કરે, એમનું સશક્તિકરણ કરે, એ આમનું વિઝન છે. એમનું ધ્યેય છે કે વિકેન્દ્રીકૃત ડિજિટલ માળખા દ્વારા, ડિસેન્ટ્રલાઇઝ ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા કૃષિ ધિરાણને
આમૂલ પરિવર્તિત કરવું, એક આખું ટ્રાન્સફોર્મેશન કરવું એનું, કે જે ખાનગી સુરક્ષિત ખેડૂતની માલિકીનું અને તેના દ્વારા સંચાલિત હોય, લાખો ખેડૂતોને ડિજિટલ નાણાકીય ઓળખથી સશક્ત બનાવવા, એ આ યોજનાનું ધ્યેય છે. હવે આ આખું અમલમાં લાવવા માટેના કારણો શું, આ કેમ જરૂરિયાત ઊભી થઈ, એમને કઈ રીતે આની જરૂરિયાત લાગી, તો આ આપણે ચાર્ટ દ્વારા જોઈ શકીએ છીએ કે ભારતના ખેડૂતો કોણ છે. એમનું 86.2% જે ખેડૂતો પૈકી જે છે એમની પાસે 0 થી 2 એકર, 0 થી લઈને 2 હેક્ટર સુધીની જમીન છે, જે એને આપણે નાના અને સીમાંત ખેડૂતો સ્મોલ એન્ડ માર્જિનલ ફાર્મર્સ કહીએ છીએ. તો 86% જેટલા ખેડૂતો તો એકદમ આ કેટેગરીમાં આવે છે. 13.2% જે ખેડૂતો છે એ સ્મોલ મીડિયમ અને મીડિયમ, એટલે નાના મધ્યમ અને મધ્યમ જેને કહી શકાય, લઘુ મધ્યમ અને મધ્યમ, એવા 2 થી 10 હેક્ટર જમીન જેમની પાસે છે એવા 13.2% ખેડૂતો છે. અને ફક્ત 0.6% ખેડૂતો જે છે એમની પાસે મોટા ખેતરો છે, લાર્જ ફાર્મ્સ જેને કહીએ, કે જે 10 હેક્ટર કરતા વધારે ક્ષેત્રફળ છે એમનું. હવે આપણે હરિત ક્રાંતિ 1950, શ્વેત ક્રાંતિ 1907 ની વાત કરી કે જે કૃષિ ક્ષેત્ર અને પશુપાલન માટેની જે બહુ જ મોટી ક્રાંતિ, જે રાષ્ટ્રીય કક્ષાએ જેનો વ્યાપ હતો અને જેના કારણે આખી ગ્રામીણ અર્થવ્યવસ્થાનો વિકાસ થયો છે, એમાં આ જે ઋણ માટેનું ડિજિટલ માધ્યમનો આપણે પ્રવેશ કરી રહ્યા છે આના વોટ્સએપના વોટ્સ લોનના માધ્યમથી, 2021 થી 2030 સુધીનું એમનું ધ્યેય છે કે 10 વર્ષના ગાળામાં આ આખું એનું અમલ થાય. અને વિશ્વ બેંકના જે 17 સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ છે, જે ટકાઉ વિકાસ માટેના લક્ષ્યાંકો છે, એ પ્રાપ્ત કરવા માટે આનું બહુ મોટું પ્રદાન થશે એવું એમનું માનવું છે. હવે આપણે થોડું આર્થિક ગણતરીઓ, અર્થશાસ્ત્ર વાત કરીએ, થોડું આંકડાશાસ્ત્રની વાત કરીએ, તો કૃષિ ઉત્પાદનમાં ભારત બીજા ક્રમાંકે છે અને 50% કરતા વધારે કાર્યબળ એ રોકે છે, અને એ GDPના આપણા રાષ્ટ્રીય કુલ પેદાશ છે એના 16% જેટલું એનું કન્ટ્રીબ્યુશન છે, એ એટલું એમાં ફાળો આપે છે. હવે 16.6 કરોડ ખેડૂતો છે, એ પૈકી 7 કરોડ ખેડૂતો, એટલે કે ફક્ત 44% ખેડૂતોને જ કૃષિ ઋણ ઉપલબ્ધ છે, જ્યારે 50% કરતા વધારે કૃષિ ઋણ 2 કરોડ જેટલા મધ્યમ અને મોટા ખેડૂતોને મળે છે. અને ખેડૂતોની આવક 2024 સુધીમાં બમણી કરવાનું સરકારનું લક્ષ્ય છે. હવે આ લોન માટેનું જે આખી પ્રક્રિયા છે એમાં શું સમસ્યાઓ હતી અને એમનો ઉકેલ આ માધ્યમથી કઈ રીતે લાવી શકાય એનું એની આ પ્રસ્તુતિ છે. તો આપણે જાણીએ છીએ કે ભારતમાં ડિજિટલ ઓળખ છે, પણ ખેડૂતની કોઈ અલગ ઓળખ નથી, આઈડેન્ટિટી જેને કહીએ, આઈડી આપણે જે કહીએ, એ ખેડૂત માટે કોઈ અલગ આઈડી નથી. અને કૃષિ ઋણ જે છે, લોન છે એગ્રીકલ્ચર, એ કાગળો આધારિત છે, પેપર વર્ક હોય છે ઘણું બધું, એમાં માનવ સંચાલિત મેન્યુઅલી ઓપરેટ થાય છે, એમાં ઓટોમેશન નથી, અને માલિકી વાળું છે, પ્રોપ્રાઇટરી છે. હવે 12.4 કરોડ પૈકીના 50% કરતા વધારે નાના અને સીમાંત ખેડૂતોને કૃષિ ઋણની ઉપલબ્ધતા નથી. અને આપણે જોઈએ કે આ ડિજિટલ ફાઇનાન્શિયલ સર્વિસીસ જે છે, વર્લ્ડ બેંકના 17 જે ગોલ છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ, 2030 સુધીના આ લક્ષ્યાંકો છે, અને એવા 17 લક્ષ્યાંકો છે જુદા જુદા ક્ષેત્રના, એમાં ડિજિટલ ફાઇનાન્શિયલ સર્વિસીસ જે છે એનો ઉલ્લેખ છે કે નાણાકીય સેવાઓ ડિજિટલ માધ્યમથી પૂરી પાડવી, જે આ લક્ષ્યાંકોને પૂરા કરવા માટે એ આ ચાર્ટમાં દર્શાવેલું છે. નેક્સ્ટ, હવે આનો ઉકેલ કઈ રીતે શોધ્યો આપણે વોટ્સ લોનના માધ્યમથી, આ જે પ્રશ્નો છે આનો ઉકેલ કઈ રીતે શોધ્યો, તો કે ડિજિટલ ઓળખથી વિશ્વાસની ઉણપની પૂર્તતા કરવી, જે વિશ્વાસ લોન આપનાર અને લોન લેનાર વચ્ચે એક વિશ્વાસ હોવો જોઈએ, એ વિશ્વાસની જો ઉણપ હોય તો એને કઈ રીતે પૂરી કરી શકાય. તો એક બાજુ આપણી પાસે ખેડૂતની ડિજિટલ ઓળખ હોય, ખેડૂતો સંપત્તિ અને સોદા એટલે કે ટ્રાન્ઝેક્શન એ બધા સિક્યોર રીતે થઈ શકે, બ્લોકચેઇન ટેકનોલોજી છે, કમ્પ્યુટરની જે બહુ જ નવીન અદ્યતન પદ્ધતિ છે જેમાં સિક્યોરિટીથી આ બધા ટ્રાન્ઝેક્શન થઈ શકે. અને બીજી બાજુ સરકારી ડેટા હોય, સરકાર પાસે ઘણા બધા પ્રમાણમાં આ બધો ડેટા ઉપલબ્ધ હોય તમામ ખેડૂતો માટે, એમની પાસે જમીન કેટલી છે, કયા ગામમાં છે, એ તમામ ડેટા હોય, અને આ બેને જો જોડવામાં આવે તો ડિજિટલ ઓળખથી આ જે વિશ્વાસની ઉણપ છે એ પૂરી કરી શકાય.
એટલે એમનો ઉકેલ આ રીતે એમણે શોધ્યો ડિજિટલ ઓળખ માટે, અને ખેડૂતો માટે કૃષિ ઋણનું એક આખું ડિજિટલ માધ્યમ બનાવ્યું કે મોબાઈલથી જ આને આપણે અમલમાં લાવી શકીએ કે નહીં, મોબાઈલથી જ જો આ રીતની લોન માટેની એપ્લિકેશન થઈ શકતી હોય, એ પ્રોસેસ થઈ શકતી હોય, એની મંજૂરી મળી શકતી હોય, તો એ બહુ જ સારી વ્યવસ્થા ગણી શકાય. હવે આ કામ કઈ રીતે કરે છે, આખું ડિજિટલ માધ્યમ જે છે એ એકંદર કઈ રીતે કામ કરે છે, એમાં કોણ કોણ એના જે સ્ટેક હોલ્ડર છે એમાં સહભાગીતા કઈ રીતે બધાની જોડી શકાય, એ રીતે ડિઝાઇન થયો છે, પ્રોજેક્ટ બનાવાયો છે. તો જોઈએ આપણે કે ખેડૂતની ડિજિટલ ઓળખ છે દરેક ખેડૂત માટે. હવે આપણી પાસે ચાર જુદા જુદા પાસા છે કે ભાઈ સહકારી મંડળીઓ, એગ્રીટેક કંપનીઓ, એમનું માટેનું એક પોતાનું ડિજિટલ માધ્યમ હોય જે આની સાથે જોડાયેલું હોય. પછી સુપર કિસાન એપ જે છે એ કોઈ પણ બેંકના કૃષિ ઋણ માટે આપણે ઉપલબ્ધ કરાવી શકાય, એટલે બેંકો ઘણી છે. યુનિયન બેંકનો અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે, આ જે આકૃતિ છે, ફિગર છે એમાં. આ બાજુ મુદ્રા લોન અને બીજી છૂટક લોનની એક એપ્લિકેશન હોય, અને ક્ષેત્રીય અધિકારીઓ એટલે બેંકના જે રિજિયોનલ ઓફિસર્સ છે અથવા તો બ્રાન્ચના જે ઓફિસર્સ છે, શાખા અધિકારીઓ, એમના માટે પણ ડિજિટલ માધ્યમ બને. એટલે જે દરેક લોનની આખી પ્રક્રિયા સાથે સંકળાયેલા જે પણ હિતધારકો છે, સ્ટેક હોલ્ડર છે, એ સહકારી મંડળી હોય કે ખેડૂત પોતે હોય કે પછી સરકારની કોઈ લોનની વ્યવસ્થા હોય કે પછી બેંકના અધિકારી હોય, આ બધા આની સાથે એકબીજા સાથે જોડાયા. એટલે ડિજિટલ પ્લેટફોર્મ ઊભું થવાથી, આ ડેટાને એકબીજા સાથે સાંકળવાથી આ આખી પ્રક્રિયાને એક ઓટોમેટિક બનાવી શકાય. હવે આમાં કયા કયા રેકોર્ડને સાથે જોડવામાં આવ્યા છે, કયા કયા જે ટ્રાન્ઝેક્શન્સ છે, કયા ખેડૂતની કઈ ઓળખ છે, એ આ બધા જુદા જુદા પાસાઓથી એને જોડવામાં આવ્યું. તો આપણે જોઈ શકીએ છીએ અહીંયા કે ઓળખ અને વસ્તી વિષયક જાણકારી એ પહેલું છે, કે ખેડૂતની ઓળખ અને વસ્તી વિષયક એની જાણકારી. પછી ડિજિલોકર આપણે જાણીએ છીએ કે જે ડોક્યુમેન્ટ્સ છે ડિજિટલ ફોર્મમાં ઉપલબ્ધ છે ડિજિલોકરમાં, એનાથી રોકડ પ્રવાહ આધારિત ધિરાણ આપી શકે કે કેશ ફ્લો કેટલો છે, રોકડ પ્રવાહની અવેલેબિલિટી કેટલી છે, એ રોકડ પ્રવાહ આધારિત ધિરાણ માટે એનો ઉપયોગ કરી શકાય. પછી નેટવર્ક છે આખું જે રોકડ ધિરાણની વ્યવસ્થા ઊભી કરે, એમાં જે ક્રેડોલ છે એનું નેટવર્ક છે. આ બાજુ જોખમો કેટલા છે, આ ઋણ આપવામાં કંઈ જોખમ હોય રિઝર્વ બેંકની ગાઈડલાઈન પ્રમાણે અથવા તો બીજી કોઈ નાદારીની કોઈ જાણકારી ઉપલબ્ધ હોય, તો એનું પણ આ ડેટા સાથે આખું સંકલન કરી લેવાયું છે. નાણાકીય ઓળખ અને સોદાને પ્રમાણિત કરવું કે એની આઈડેન્ટિટી છે, એની ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન માટે જે કંઈ આપણે એને પ્રમાણિત કરવાની જરૂર પડે, એને ઓથેન્ટિકેટ કરવાની જરૂર પડે, તો એ પણ આના માધ્યમથી થઈ શકે. અને એને ક્રેડિટ આપવા માટે એનું જે ક્રેડિટ સ્કોર છે, શાખ ગુણાંક જેને કહીએ આપણે, ક્રેડિટ સ્કોરના પણ જે જુદા જુદા ડેટા અવેલેબલ છે એને પણ આ વોટ્સ લોનના માળખા સાથે જોડ્યું. એટલે આ બધાની એક સર્વગ્રાહી વ્યવસ્થા તૈયાર કરી અને એના માધ્યમથી આ આખી વ્યવસ્થા એમણે અમલમાં મૂકી. આ જે આખી યોજના છે, આ જે આખો પ્રોજેક્ટ છે, જે પ્લેટફોર્મ છે, એને પુરસ્કાર અને માન્યતા પણ મળ્યા છે. વર્ષ 2021ના કૃષિ ઉદ્યોગ સાહસિકનો એવોર્ડ પણ એમને મળ્યો છે, જે આ એવોર્ડ સ્વીકારતા હોય એમનો ફોટોગ્રાફ આપ જોઈ શકો છો. આ બાજુ સિસ્કો જે છે એની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે CSR જે એક્ટિવિટી કહીએ, કે જે સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવા માટે કંપનીઓ દ્વારા કરાતું હોય છે, તો એની એગ્રી ચેલેન્જ 2021ના એમના સહભાગીપણાથી આ આખો પ્રોજેક્ટ એમણે અમલમાં મૂક્યો હતો. નેક્સ્ટ, હવે આ યોજના કઈ રીતે અમલમાં મુકાઈ, ક્યાં અમલમાં મુકાઈ, એની અસર શું રહી, ઇમ્પેક્ટ શું એનો આવ્યો, એ આમાં બતાવ્યું છે. તો કર્ણાટક ગ્રામીણ બેંક છે એની 1200 જેટલી શાખાઓમાં ખેડૂતો માટે કૃષિ ઋણ માટેનું પ્રથમ ડિજિટલ માધ્યમ આ બન્યું છે, ફર્સ્ટ ડિજિટલ પ્લેટફોર્મ 1200 જેટલી શાખાઓમાં. જુલાઈ 2020થી આનો અમલ શરૂ થયો, આજે લગભગ એક વર્ષ પૂરું થવાયું. અને સેટ સ્યોર નામની જે એપ્લિકેશન છે, સેટેલાઇટનો ડેટા જેનાથી ઉપલબ્ધ થાય છે, એના મદદથી આગળના સ્તર પર આપણે જાણીએ છીએ કે સેટેલાઇટનો ડેટા બહુ જ ઉપયોગી હોય, જમીનનું ક્ષેત્રફળ હોય કે જમીન કયા પ્રકારની છે, એ બધી જાણકારી આપણને સેટેલાઇટ ઇમેજથી, સેટેલાઇટના મેપથી જોવા મળે. તો એનો ઉપયોગ કરીને એ લોકો આના આગળના સ્તર ઉપર, નેક્સ્ટ લેવલ ઉપર જવા પ્રયત્ન કરી રહ્યા છે. 50,000 કરતા વધારે ખેડૂતો માટે કિસાન ક્રેડિટ કાર્ડ એની વ્યવસ્થા કરી છે.
ऋण માટેની પ્રક્રિયામાં ખર્ચમાં 90% સુધીનો ઘટાડો થયો છે, જે આખો ખેડૂતને ખર્ચ આવતો હોય એની આખી પ્રક્રિયા કરવામાં, એમાં ખાસો ઘટાડો ઓલમોસ્ટ 10% જ બાકી રહ્યું, અને અઠવાડિયાને બદલે એ કાર્ય મિનિટમાં પૂર્ણ થઈ શકે. આમ બહુ ઝડપી આ જે કૃષિ લોન છે, કૃષિ ઋણ છે, એની પ્રક્રિયા પૂરી થઈ શકે. અને આના માટે ખેડૂત ખેતર પાકની ઓળખ અને એના જે ગુણાંક છે ક્રેડિટ સ્કોર, એ બધા માટે દોરવણી મળે, ગાઈડન્સ મળે. હવે આનું ભંડોળ અને આધાર, એટલે આનું જે ફંડ છે કઈ રીતે આવશે અને એને સપોર્ટની શું જરૂરિયાત છે એનું આમાં પ્રસ્તુતિ છે. તો કેન્દ્ર સરકારનું કૃષિ મંત્રાલય છે, પછી ડિજિટલ લેન્ડ રેકોર્ડ કાર્યક્રમ છે, જેનાથી જે જમીનના નકશા છે બધું ડિજિટલ સ્વરૂપે કમ્પ્યુટર સર્વર ઉપર ઉપલબ્ધ હોય, અને રાજ્યના લેન્ડ રેકોર્ડ વિભાગ જે હોય, જે રેવન્યુ રેકોર્ડ જેનાથી ઉપલબ્ધ થાય, એની મદદથી જમીનના દસ્તાવેજોની સહેલાઈથી ઉપલબ્ધિ, કારણ કે આ સૌથી અગત્યના દસ્તાવેજ હોય છે અને જેની સહેલાઈથી ઉપલબ્ધિ થાય, કારણ કે ડિજિટલ ફોર્મમાં ઉપલબ્ધ છે તો એ ડિજિટલ ફોર્મમાં આ એપ્લિકેશન 3 અને સાંકળી શકાય. નાબાર્ડના માધ્યમથી 45 ગ્રામીણ બેંક અને 1000 જેટલી સહકારી મંડળીઓને કૃષિ ઋણ માધ્યમને ઉપલબ્ધ કરાવાશે, એટલે બીજી 45 ગ્રામીણ બેંક અને 1000 જેટલી સહકારી મંડળીઓ એમને આ માધ્યમ ઉપલબ્ધ કરાવાશે. એગ્રીટેક કંપની અને ખેત ઉત્પાદન સંસ્થાઓને પણ આ એક્સેસ મળે એવું પ્રયાસ કરાઈ રહ્યો છે. એટલે અને પીએમ કિસાન યોજના અંતર્ગત 10-20 $20,000,000 જે ફંડ ઊભું કરવાની એમની ગણતરી છે, જેથી 10 કરોડ ખેડૂતોની જરૂરિયાતો પૂરી કરી શકાય છે. આ એમનું લક્ષ્યાંક છે. અને આખું જે કિસાન મિત્રને આપણું જે આ રાષ્ટ્રીય ડિજિટલ માધ્યમ છે એના ભાગરૂપે આમને જોડવાની ગણતરી છે. સર હવે કોઈ ક્વેશ્ચન આન્સર્સ? નેક્સ્ટ કોઈ સ્લાઇડ આની? નો ધેટ્સ ઇટ. આપણે ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમારે કોઈ ક્વેશ્ચન્સ હોય વોટ્સ લોન તરફથી તો તમે પૂછી શકો છો. આપણે એમના સંસ્થાપક શ્રી તિમન્નાજી અત્યારે આપણા સાથે ઓનલાઈન માધ્યમ દ્વારા જોડાયેલા છે, તો આપણે એમને પૂછીશું અને એ તમારા ક્વેશ્ચન્સ ઇટ મીન્સ સવાલનો જવાબ આપશે, તો અમે તેને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી દઈશું. થેન્ક યુ સો મચ ડોક્ટર કિરણ. થેન્ક યુ ડોક્ટર જિગ્નેશ. ડોક્ટર જિગ્નેશ, કેન યુ જસ્ટ રિક્વેસ્ટ ધેમ ટુ રેઝ ધેર હેન્ડ્સ સો ધેટ આઈ કેન પ્લેટફોર્મ આપીશું કે તે પોતાનો ક્વેશ્ચન પૂછી શકે. તો ટીનુજી, વોટ યુ વિલ ડુ, યુ કાઇન્ડલી ગીવ ધી પાવર ટુ ધી અનેબલ ટુ ધેમ ઓલ, સો ઇફ એની વન હેવ અ ક્વેશ્ચન ધેન દે કેન ડિરેક્ટલી આસ્ક. ઓકે ઓકે. અને તમે ચેટના માધ્યમ દ્વારા બી તમારા સવાલ જે છે એ તમે લખી શકો છો. તો આપણે There is one question. How farmer will get loan through APP? Sir, in the chat box there is a question. Yeah, so far it is an assisted model. It is hosted by the Gramina banks and the other public sector banks and private banks. We will be planning to launch a Kisan app, which NABARD is supporting. Kisan app, which will anybody can download that Kisan app and, you know, like self onboard. That is, you know, they will qualify their identity, their lands and their financial records and the bureau check before they go to any bank. They can just submit one single identity to any bank and bank will be able to entertain that for a loan, a quick approval of a loan. We have brought down from 20-30 days of a loan process to about 10 minutes, less than 10 minutes today for a Karnataka Gramina bank. And this will be applicable to with the Kisan app. We are trying to launch a Kisan app, which we will give it on Kisan Mitra or anywhere it is available where they can just download and use it. That is the future plan. So, Grameen Bank, Sahakari Bank and NABARD, એમના માધ્યમથી આખી એક મોબાઈલ ફોનથી આ એપ્લિકેશન થઈ શકશે, અને 20-30 દિવસનો જે એપ્લિકેશનના પ્રોસેસિંગનો જે સમયગાળો છે એ ફક્ત મિનિટોમાં જ થઈ શકશે, કારણ કે કિસાન ની જે આઈડેન્ટિટી છે એ એનાથી પ્રમાણિત થઈ શકશે એવું શ્રી તિમન્નાજીનું કહેવું છે. તો
બેંકો ના માધ્યમથી ડિજિટલ માધ્યમથી આ ઉપલબ્ધ થઈ શકશે. કિસાન એપને એની સાથે જોડવાનું પ્રયત્ન કરાઈ રહ્યો છે અને એપ એ ડાઉનલોડ કરી શકશે ખેડૂત એના પોતાના મોબાઈલ ઉપર. But generally these are all covered by the regional banks because they've got a geographic area coverage. You will have to go back to those banks with a financial identity. We are trying to establish that through NABARD and RBI, whether that is acceptable to every bank. That is the first use case. We have done it with Karnataka Gramin Bank. Sir, has it been initiated with Gujarat, state of Gujarat? No, we are happy to connect. That is one of the reasons we are making this presentation, to attract the attention of all the Gramin banks. There are 45 Gramin banks. Okay. They handle about 12-15% of 15 lakh crore delivery of the loans to agriculture. About 80% of the agri loans today are going through Kisan Credit Card. That is the simplest and that is the largest lending product in the world. And that is created in 1998 by NABARD. And that is the easiest and the best product. No questions asked. You can use it for any purpose, inputs for your marketing, storage, or even personal reasons. Doesn't matter. It is available at, you know, that 7% subsidies up to 4% as compared to private lenders at 3-4%. That is, even the delivery has not happened. Out of the 100 million farmers government has identified, only 60-70 million farmers, 6-7 crore farmers have taken the loan. That means another 3-4 crore farmers have not come near the bank. That is our purpose, to reach it to everybody out there. તો દરેક ખેડૂત સુધી પહોંચી શકાય એ માટે આમનો પ્રયાસ છે અને 7% થી લઈને 4% સુધીના દરથી એમને ધિરાણ ઉપલબ્ધ થઈ શકે. કિસાન ક્રેડિટ કાર્ડ એ સૌથી મોટું પ્લેટફોર્મ બની રહ્યું છે આ લોન માટેનું અને ઘણા બધા ખેડૂતોને એનાથી લાભ થઈ રહ્યો છે. 3-4 કરોડ ખેડૂતો સુધી પહોંચવાનો લક્ષ્યાંક છે. સર, yeah, one question is, any toll free number for connecting this initiative? As of now it is B2B. The toll numbers are of the respective banks now. And when we launch our Kisan app, there will be toll numbers guiding you to guiding you through the which bank you should go for and how do you enroll with us for a financial identity. Okay, so જેમને જે કિસાન મિત્રોને આ પર્ટિક્યુલર વોટ્સ લોન તરફ રસ છે તે ડાયરેક્ટલી સીધું તિમન્નાજીને તેમના ઈમેલ આઈડી ઉપર મેલ કરી શકે છે અને તે વોટ્સ લોનના માધ્યમ દ્વારા તેમને કનેક્ટ કરી શકે છે. ડોક્ટર જિગ્નેશ, યસ, નાવ દે કેન ઓલ્સો આસ્ક ક્વેશ્ચન્સ ઇફ દે અનમ્યુટ ધેમસેલ્વ્સ, સો યુ નો યુ કેન જસ્ટ ઇન્ફોર્મ ધેમ, ઇન્ફોર્મ ધ participants. આપ માઇક્રોફોન ઓન કરીને આપ સવાલ પૂછી શકશો. સર, ધેર ઇઝ વન ક્વેશ્ચન. વેન ધ પર્સન વિલ ગેટ ધ ડિટેલ ઇન્ફોર્મેશન લાઈક એલિજિબિલિટી, પ્રોજેક્ટ સ્પેસિફિક લોન, એક્સેટ્રા, સચ કાઇન્ડ ઓફ ધ થિંગ્સ. Yeah, what we are trying to do is understand the complete the products, that is agri lending products, MSME agri lending products of the bank, and we are going to make a business rule engine on your mobile. That means you don't have to go and ask anybody. The mobile will qualify you. You are good for this, you are good for this. If you are a small farmer, however you called a small farmer, medium farmer, large farmer, all eligibilities, all the checklist of the bank will be matched with you. And we'll ask you respective questions and we will be able to help you. It is not going to go to the third day, 10th day to tell you, okay, I want one more paper. It will tell you upfront in first 10 minutes, 15 minutes, we'll tell you, okay, you can take a loan of so much. You know, your land is so much and you're growing paddy in this land and you can get a so much loan. All of that will be on your mobile. You can control that. You know, it is completely, we call it as a business rule engine and credit rule engine. We'll bring both on the mobile. તો સોફ્ટવેર આ રીતે બનાવાયું છે કે તમારું ખેડૂતની જે લોન માટેની પાત્રતા છે, એ કયો પાક લે છે, એનું કેટલે સુધીની લોન મળી શકે, એ બધું ઓટોમેટિક થઈ શકશે. ક્રેડિટ રૂલ એન્જિન એ આખું સોફ્ટવેર જ કરી લેશે અને ખેડૂતને તરત ખબર પડી જશે કે એને કેટલી લોન મળવા પાત્ર છે, એની એલિજિબિલિટી કેટલી છે. સો ઇટ વિલ બી ઓટોમેટિક પ્રોસેસ. ઓકે, સો થેન્ક યુ સર ફોર યોર પ્રેઝન્સ. આપનો ખૂબ ખૂબ આભાર. તિમન્ના, ખેડૂત મિત્રોને વિનંતી છે, તિમન્નાજીનો નંબર એમણે ચેટ બોક્સમાં લખ્યો છે તે હું તમને કહી સંભળાવું છું. 99000 99003 9
0180. इंग्लिश में बोलूँ जो 9900390180. तमे कोई भी तमारो सवाल हसे तो ते तमे डायरेक्टली एमने कनेक्ट करी सको जो, तमे डायरेक्टली एमने कांटेक्ट करी सको जो, एंड डेफिनेटली ये तमारा सवाल नो प्रत्युत्तर बराबर रहते आपसे. सो दैट्स इट. थैंक यू सर. थैंक यू फॉर योर प्रेजेंस सर. थैंक यू डॉक्टर. सो हवे आपणे कार्यक्रम ने आगळ वधारीए. सो हवे आपणे बेरी फ्लो लैब्स प्राइवेट लिमिटेड नामनी संस्था विशे जाणीए. आ संस्थानो उल्लेख आपणा खेडूत भाई वेंकटेशन जीए एमना वक्तव्यमां कर्यो हतो. तेमणे झींगा उछेरना उत्पादनने वधारवा माटे बेरी फ्लो संस्थानो एरेटर એટલે કે વાયુ મિશ્રણ પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો અને રિઝલ્ટ મેળવ્યા હતા. સો બેરી ફ્લો લેબ્સ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થાના સંસ્થાપક અને મુખ્ય કારોબારી અધિકારી શ્રી મૃત્યુંજય સાહુ આપણી સાથે આ ઓનલાઈન માધ્યમ પર ઉપલબ્ધ છે. તો હું એમની સંસ્થાના ઉત્પાદનો અને તેમના દ્વારા કરવામાં આવેલ નવીન પહેલ વિશે અહીં કહી સંભળાવું છું. આ સંસ્થા હાલમાં તમિલનાડુ રાજ્યમાં સંસ્થાપિત છે અને છેલ્લા 3 વર્ષથી કાર્યરત છે. આ સંસ્થા મુખ્યત્વે જળસ્ત્રોતોના વ્યવસ્થાપન માટે કામ કરી રહી છે કે જેમાં વિવિધ ટેકનોલોજી જેવી કે પ્રવાહીની ગતિશીલતા, આઈઓટી, રોબોટિક્સ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સમાવેશ કરેલ છે. તેઓ એક્વા ફાર્મર્સ, ગામડાઓ, શહેરો, ઉદ્યોગો માટે પણ તકનીકી ઉકેલો આપે છે. તેમનો મુખ્ય હેતુ ખેતી અને પર્યાવરણનું વ્યવસ્થાપન છે અને તે આર્થિક રીતે ટકાઉ હોવું પણ જરૂરી છે. કંપનીની શરૂઆતમાં તેમને વિવિધ સમસ્યાઓ જેવી કે વિવિધ સંસ્થાઓ જેવી કે NAARM, IIF, SA, ICAR, SIBA દ્વારા ખેડૂતોના પ્રશ્નો વિવિધ સંસ્થાઓ જેવી કે NAARM, IIF, SA, ICAR, SIBA દ્વારા ખેડૂતોના પ્રશ્નો અને સમસ્યાઓ જાણવા મળ્યા કે જેમાં મુખ્યત્વે ક્ષારયુક્ત પાણીની સમસ્યાનો ઉલ્લેખ થયો હતો. એમને બીજું પણ જાણવા મળ્યું કે પેડલ ચક્લ અને બ્લોવર દ્વારા વાયુ મિશ્રણ પદ્ધતિ સિવાય અન્ય કોઈ વૈકલ્પિક પદ્ધતિ જળસ્ત્રોતો ઉપર ખેતી કરવા માટે ઉપલબ્ધ નથી. તો આ સમસ્યાઓના સમાધાન માટે તેમણે આ સંસ્થાનું નિર્માણ કર્યું. આપણને અહીં એક સવાલ ડેફિનેટલી થાય કે બેરીફ્લો લેબ્સના સાધન અથવા ઉકેલના મુખ્ય લક્ષણો શું છે, કેવી રીતે બજારમાં મળતા સાધનો કરતા એ જુદા છે. તો બેરીફ્લો લેબ્સના સાધન કાંપને વાયુમુક્ત કરવા 50% કરતા ઓછો પાવર વપરાશ ધરાવે છે. એમના સાધન અને આ ઉકેલની પદ્ધતિ નવી છે. હાલના તબક્કે તેઓ પ્રોડક્ટનું ઉત્પાદન કરી રહ્યા છે. તેમની પ્રોડક્ટ ICAR દ્વારા પ્રમાણિત પણ છે. વાયુ મિશ્રણની ઇટ મીન્સ કે એરેટેડની અંદાજિત કિંમત ₹70,000 છે. તેઓ દેખરેખ એટલે કે મોનિટરિંગની પણ અંદાજિત કિંમત ₹30,000 છે અને ફ્લોટિંગ ગાર્ડનના બેઝની અંદાજિત કિંમત ₹50,000 છે. આ એમની પ્રોડક્ટનું માળખું છે. બીજો સવાલ એ થાય કે તેઓ આ સાધનોની તાલીમ આપણા ખેડૂત મિત્રોને કેવી રીતે આપશે. સો તેના માટે NGOs એન્ડ મત્સ્ય વિભાગ અને તાલીમ સંસ્થાઓ દ્વારા તાલીમ આપવામાં આવશે. હાલના તબક્કે તેઓની આ ટેકનોલોજી ટ્રાન્સફર માટે ઉપલબ્ધ નથી, પણ ટૂંક સમયમાં તે પણ ઉપલબ્ધ થશે. આ કંપનીની પ્રોડક્ટ માટે રસ ધરાવતા તમામ ખેડૂત મિત્રોને અહીંયા હું વિનંતી કરું છું કે તમારા કોઈ સવાલ હોય તો તમે પૂછી શકો છો. આ કંપનીના સંસ્થાપક શ્રી મૃત્યુંજય સાહુ આપણી સાથે અહીં ઓનલાઈનના માધ્યમ દ્વારા ઉપલબ્ધ છે. સો પ્લીઝ તમારા કોઈ બી ક્વેશ્ચન હોય તો તમે અહીંયા પૂછી શકો છો.
गुड मॉर्निंग मृत्युंजय साहू जी, Jignesh sir, can you ask them to unmute first and then ask questions, or can they can put it in the chat? Can you just translate that in Gujarati? Yes, yes. તમે ખેડૂત મિત્રોને અહીંયા વિનંતી છે કે તે ડાયરેક્ટલી અનમ્યુટ કરીને પણ ક્વેશ્ચન્સ પૂછી શકે છે, ઇટ મીન્સ સવાલ પૂછી શકે છે, અને તે ચેટ બોક્સમાં લખીને પણ સવાલ પૂછી શકે છે. અમે તમારો સવાલ આગળ સંસ્થાપક સામે મૂકીશું અને તેમનો આન્સર તમને પહોંચાડીશું. મૃત્યુંજય સર, આર યુ ધેર? પ્રોબેબલી વી આર અનેબલ ટુ કોન્ટેક્ટ હિમ. ઓકે, સો ફાઇન. સો આપણે એમનો સંપર્ક ટેલિફોન નંબર અહીંયા દર્શાવેલ છે અને એમનું ઈમેલ આઈડી પણ દર્શાવેલ છે, તો તેમ કંઈ પણ ક્વેશ્ચન્સ, કંઈ પણ સવાલ હોય તો તમે તેમને ડાયરેક્ટલી ફોન નંબર દ્વારા અથવા તો ઈમેલ દ્વારા લખી શકો છો. ડેફિનેટલી તમને એનો જવાબ મળશે. હવે આપણે કાર્યક્રમને આગળ વધારીએ. સો હવે આપણે જીઓ મરીન બાયોટેક, ઇટ મીન્સ બાયોટેકનોલોજી સંસ્થા વિશે જાણીએ. આ સંસ્થા હાલમાં તમિલનાડુ રાજ્યમાં સંસ્થાપિત છે. આ સંસ્થાના સંસ્થાપક અને વૈજ્ઞાનિક ડોક્ટર ચાર્લ્સ આપણી સાથે ઓનલાઈન માધ્યમ દ્વારા ઉપલબ્ધ છે. ગુડ મોર્નિંગ ડોક્ટર ચાર્લ્સ, એમ આઈ ઓડિબલ ટુ યુ સર? કેન યુ પ્લીઝ અનમ્યુટ યોર સેલ્ફ? Dr. Charles? Tinu ji, can you just contact Dr. him? Dr. Charles? Do you just Dr. call him, and by meanwhile of the time, I will go ahead with the his technology details. Fine, sir. Yeah, Dr. Charles is unmuted now. Sir, you can also on your video, can, sir. Can you hear me? Yeah. So yes, can, yes sir, yes sir. We can sir. Hear can you mildly, but can you also morning. Yeah, can you also just on your video? Yes sir. I switched on. Yes, please sir. Yeah. Okay, yes sir. We are able to see you now. Yes. So, sir, I am going to explain about your company and their product details in Gujarati, and then we will take few questions from the audience, and then accordingly you can reply. Fine, sir. Sure. So, નાવ હવે હું આ એમની જીઓ મરીન બાયોટેક સંસ્થાના ઉત્પાદનો અને નવીન પહેલ વિશે કહી સંભળાવું છું. જીઓ મરીન બાયોટેકનોલોજી સ્પાયરોમેક પી અને પોલ્ટ્રી પ્રોબાયોટિક્સ નામની પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે, જે જળચર ઉછેર અને પશુ આરોગ્ય માટે ખૂબ જ લાભદાયી છે. આ પ્રોડક્ટ બનાવવાની શરૂઆત કરતા પહેલા તેમને વિવિધ પ્રશ્નો અને સમસ્યાઓ જાણવા મળ્યા, જેવા કે શંકર નામના એક ખેડૂતને મરઘાના રોગોને કારણે ખૂબ મોટું નુકસાન થયું હતું. હવે તેનો પ્રશ્ન ઉકેલતા જાણવા મળ્યું કે આ ઉદ્યોગ એન્ટીબાયોટિક્સના ઉપર ખૂબ વધારે નિર્ભર હતો. બીજું,
ઉત્પાદનની પદ્ધતિઓ અને એન્ટીબાયોટિક્સના ઉપયોગથી માંસ અને ઈંડાની દ્રષ્ટિએ ઉપજ ઓછો થયો અને મૃત્યુદર વધારે થયો. અને છેલ્લે એ પણ જાણવા મળ્યું કે કોઈ પ્રોબાયોટિક્સ પ્રોડક્ટનું ઉત્પાદન નથી કે જે ફક્ત મરઘા અને અથવા તો પશુ ચિકિત્સકના ઉપયોગ સાથે મેળ ખાતું હોય. આ સમસ્યાઓ અને પ્રશ્નોને ધ્યાનમાં રાખીને જીઓ બાયોટેક સંસ્થાએ સ્પાયરોમેટ પી નામક મિશ્રણનું ઉત્પાદન કરવાનું શરૂ કર્યું કે જે નૈસર્ગિક મરઘાના ઉત્પાદન માટે લાભદાયી નીવડે. આ પ્રોડક્ટ સૂક્ષ્મ જીવાણુઓનું સંગઠન છે જે સુપાચન, આવશ્યક પોષક તત્વો, આમૂલ સફાઈદાર, એન્ટીઓક્સિડન્ટની આપૂર્તિ અને એફસીઆર ઘટાડે છે. આના લીધે રોગનો પ્રકોપ પણ ઘટે છે. પરંતુ માર્કેટિંગના અભાવથી આ પ્રોડક્ટનો બહુ ઓછા શહેરો અને જગ્યાઓએ વપરાશ થયો છે. પણ જ્યાં વપરાશ થયો છે ત્યાં સફળ રિઝલ્ટ પણ મળેલ છે. આ પ્રોડક્ટની અંદાજિત કિંમત ₹1000 પ્રતિ કિલો છે. નાઉ આ પ્રોડક્ટમાં લેક્ટોબેસિલસ લેક્ટિસ, પ્લેનેટરમ, એસિડોફાઇલસ, બાયફાઇડો બેક્ટેરિયમ, સબ્ટિલિસ, પ્રોટીએસ, એમિલેસ, લાઇપેસ, સેલ્યુલેસ, ફાઇટેસ જેવા સૂક્ષ્મ કણો અને સ્પિરુલિન નામના પદાર્થોનું જરૂરી માત્રામાં મિશ્રણ કરેલ છે. આ ચિત્ર ઇટ મીન્સ આકૃતિમાં પ્રોડક્ટનો ટેસ્ટ અને કંટ્રોલ આલેખ એટલે કે ગ્રાફ દ્વારા દર્શાવેલ છે, જે બહુ જ જસ્ટિફાઈડ છે. જીઓમરીન બાયોટેક સંસ્થા ભંડોળ અને સહભાગીતા માટે વિવિધ યોજનાઓ જેવી કે ગ્રાન્ટ, શેર ભાગીદારી, ફ્રેન્ચાઇઝી મોડલ, માર્કેટિંગની તકો સહકારી મંડળીઓ મારફતે આપ સૌને આવકારે છે. તો જેમને પ્રોબાયોટેક એકમ સ્થાપવા છે એટ મીન્સ ફ્રેન્ચાઇઝીસ સ્થાપવી છે તેમના પર્ટિક્યુલર એરિયામાં એટ મીન્સ ઝોનલમાં, તેમના માટે તાલીમ પણ ઉપલબ્ધ છે. અને આ ટેકનોલોજી ટંકી પ્રોજેક્ટ સ્વરૂપે ઉત્પાદન માટે સ્પર્ધાત્મક કિંમતે પણ ઉપલબ્ધ છે. સો જીઓમરીન બાયોટેક સંસ્થા સંશોધન, કરાર આધારિત સંશોધન, ટેકનોલોજીનું હસ્તાંતરણ, કરાર આધારિત ઉત્પાદન અને તાલીમના વિવિધ કાર્યો પણ કરી રહેલ છે. તદુપરાંત આ સંસ્થા નવા પ્રયાસો અને નવી ટેકનોલોજીના વિકાસના કામો પણ કરી રહેલ છે. હાલમાં આ સંસ્થા બાયોમેડિકલ સંશોધન અને અન્ય નવા સંશોધન પર કાર્યરત છે, જેવી કે નવી દવાઓનું પ્રોડક્શન કરવું, બાયો મિમેટિક્સ એન્ડ બાયોસિમિલર્સ, સિનબાયોટિક, એક્ઝેમા, સોરિયોસિસ, ઓટીસીનું ઉત્પાદન અને અન્ય સંશોધન એટલે કે કચરામાંથી ગૌણ ઇથેનલનું ઉત્પાદન, ડિઝાઇનર પાક, સુવાય અને સસ્તી મેડિકલ ઉપકરણોનો વિકાસ, નવીન અને મનોરંજન ખોરાક અને આથો ખોરાક આ બધામાં સંશોધનમાં કાર્યરત છે. સો જીઓમરીન બાયોટેક સંસ્થાની આ પ્રોડક્ટમાં રસ ધરાવતા ખેડૂત મિત્રોને હું અહીંયા વિનંતી કરું છું કે તમારા કોઈ સવાલ હોય તો તમે પૂછી શકો છો. આ સંસ્થાના સંસ્થાપક ડોક્ટર ચાર્લ્સ આપણી સાથે અહીંયા ઉપલબ્ધ છે. સો પ્લીઝ તમારા કંઈ પણ સવાલ હોય એ તમે અનમ્યુટ કરીને પણ પૂછી શકો છો અથવા તો ચેટ બોક્સમાં રાઇટ કરીને પણ પૂછી શકો છો, લખીને પણ પૂછી શકો છો. જિગ્નેશ સર, યસ સર, યુ કેન જસ્ટ યુ નો ગીવ ધેમ અ મોટિવેશનલ ટુ આસ્ક ક્વેશ્ચન, યુ નો યસ ક્વેશ્ચન વિલ બી ગુડ ટુ. આપણે આ ઓનલાઈન માધ્યમ દ્વારા જે ચળવળ ચલાવી રહ્યા છીએ તેનો મુખ્યત્વે હેતુ એ છે કે ખેડૂત મિત્રો ડાયરેક્ટલી નવા ઉદ્યોગ સાહસિકો સાથે ચર્ચામાં ઉતરે, તેમની જરૂરિયાતો તે કહે અને નવા ઉદ્યોગ સાહસિકો શું નવા સંશોધન કરી રહ્યા છે તે જાણે અને તેમને એ પોતાના ફાર્મ પોતાના ખેતરમાં ઇમ્પ્લિમેન્ટ કરે. આ એનો મેઇન મુખ્ય હેતુ છે.
પણ આ હેતુ ક્યારે સિદ્ધ થાય કે જ્યારે ખેડૂત મિત્રો ડાયરેક્ટલી એ લોકો જોડે કન્વર્ઝેશન ઇટ મીન્સ ડાયરેક્ટ ચર્ચા કરે, સવાલ પૂછે, સવાલનો જવાબ મળે તો સોલ્યુશન સમાધાન મળે કંઈક. સો હું અહીંયા ફરીથી વિનંતી કરું છું ખેડૂત મિત્રોને કે જો તમારા કોઈ સવાલ હોય તો તમે ચેટના માધ્યમ દ્વારા કાં તો પોતે અનમ્યુટ કરીને પણ અહીંયા ડાયરેક્ટલી આપણા જે આજના સ્પીકર છે ડોક્ટર ચાર્લ્સ એમને ડાયરેક્ટલી પૂછી શકો છો. So the idea of this is for you to have more interaction in Gujarati. We have the innovator Charles is here. Please come forward, talk whatever the question. Nothing is good, bad. Yeah, please interact with them. And Jigneshi, can you also tell about our friends in KVK, Kheda, Narmada and Kuch? Thanks for joining. So we want you to stream this in your office. So a marginal farmer who do not have internet, we can speak only Gujarati, need to hear this. That's where we will, India will be successful. Otherwise, we are all English speaking, internet access people, we are all only talking. It is true Kisan Mitra, means a farmer need to be involved. Please make that happen. Yeah, tell that Jigneshi. Yes, yes. આપણે પ્રકાશમ સરની એક અપીલ છે જે હું તમને કહી સંભળાવું છું. પહેલાં તો એમણે પોતાનો આભાર વ્યક્ત કર્યો છે ખેડા નર્મદા કચ્છના જે ફાર્મર મિત્રો છે તેમને જોઈન થવા બદલ. આ જે ખેડૂત મિત્રની ચળવળમાં છે, ચળવળમાં પાર્ટિસિપેટ કરવા બદલ તેમણે આભાર વ્યક્ત કર્યો છે. અને તેમણે એક સિન્સિયર એટલે કે એક એમણે અપીલ કરી છે બધા ખેડૂત મિત્રોને કે તમે આ ચળવળના ભાગરૂપે આગળ આવો અને આ જે નવા નવા સંશોધનકર્તાઓ છે તેમના જોડે ડાયરેક્ટ ચર્ચા કરો જેથી કરીને આપણે જે આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા આપણા સરકારનું જે આ મિશન છે એને સક્સેસફુલ બનાવીએ. જે ટેકનોલોજી છે જે નાના સીમાંત ખેડૂતો સુધી આમ આપણે સીધી પહોંચાડી ના શકીએ કારણ કે એમની પાસે ઇન્ટરનેટની વ્યવસ્થા ના હોય અથવા તો એ ગુજરાતીમાં જ બોલી શકે, એમના માટે આ વસ્તુને આગળ વધારવાની જરૂર છે. તો એ કેવી કેના માધ્યમથી એ આગળ વધારી શકાય એવું શ્રી એન પ્રકાશમનું કહેવું છે. હું ફરીથી વિનંતી કરું છું કે જો તમારે આ જીઓટેક બાયોટેકનોલોજી કંપનીના સંસ્થાપક ડોક્ટર ટી ચાર્લ્સ જોડે ચર્ચા કરવી હોય તો તેમનો ટેલિફોન નંબર અહીંયા સ્લાઇડ પર ઉપલબ્ધ છે અને તેમનું ઈમેલ એડ્રેસ પણ અહીંયા અવેલેબલ છે. તો તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો ફોર તમારા અને તમારા જે બી સમસ્યાઓ છે એના જોડે તમે ચર્ચા કરી શકો છો. એમનો ટેલિફોન નંબર છે 98 40 33 63 20. ફાઇન સર, ઓવર ટુ યુ કિરણ સર. કાર્યક્રમના Charles, yes. Have you registered with the Kisan Mitra website? You are on mute. Charles, can you hear us? Yes, yes. Yeah. Yeah, are you registered in the Kisan Mitra website? Yes, yes, registered. Okay, can you share the link in the chat box, your technology link? Link, I must search now. કાર્યક્રમની અંત તરફ જઈએ. સૌનો ધન્યવાદ. સૌથી પહેલા સંસ્થાના નિયામક શ્રી ડાયરેક્ટર એમ અનંત, પ્રોફેસર એમ અનંત, આઈઆઈએમ બેંગ્લોરના પ્રોફેસર એન પ્રકાશમ, ડૉક્ટર સપના પોતી, મિસ્ટર રાજા સિવાન, ડૉક્ટર સુઈલી, મિસ મુક્તા શર્મા, મિસ સંજુ મેનન, ઓલ ધી કેવીકે પાર્ટિસિપન્ટ્સ, સ્પીકર્સ એન્ડ ફાર્મર્સ, થેન્ક યુ ઓલ. સૌનો ધન્યવાદ.
Thank you, sir. Thank you very much. Thank you. Thank you, sir. Thank you, Naga, sir. Thank you very much. Thank you. Thank you, everyone. Thank you, Kiran, sir. Thank you. Thank you. Thank you, all the KVKs. Thank you. Thank you very much. Yeah.